સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું મેથીની મસાલાવાળી ભાખરી। તો ચાલો બનાવીએ। તો આ એક મેં વાસણમાં 250 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે। તો હવે આપણે તેમાં 100 ગ્રામ સમારેલી મેથીની ભાજી નાખી દઈશું। ના પછી આપણે 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું। પછી અડધી ચમચી અજમો અને તેના પછી અડધી ચમચી જીરું અને હવે અડધી ચમચી હળદર અને હવે તેના પછી 1 ચમચી લાલ મરચું અને તેના પછી સ્વાદ પ્રમાણે મીઠું। હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે। થઈ ગયા પછી આપણે તેમાં 4 ચમચી તેલ નાખી દેવાનું છે। હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે। તો હવે આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે આને વણીને શેકી લેવાની છે। તો હવે આપણી મેથી મસાલાની ભાખરી થઈ ગઈ છે તૈયાર। તમે ખાટું અથાણું અથવા તો દહીંની સાથે ગરમ ગરમ ખાઓ। જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।